હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીઓના ફેવરિટ એવા મેથીના ગોટાની રેસીપી. એકદમ બજાર જેવા ફૂલેલા અને ખાવામાં સુપર ટેસ્ટી. દરેકના ઘરમાં બનતા ભજીયાનું બેટર તો લોટમાં પાણી ઉમેરીને એક સરખું બનાવતા હોઈએ છીએ, પણ આજે મેથીના ગોટાનું બેટર એકદમ અલગ જ બનાવીશું. એટલે આપણા મેથીના ગોટા એકદમ જાળીદાર અને ખાવામાં સોફ્ટ એવા પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો ચલો સુપર ટેસ્ટી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા મેથીના ગોટાનું બેટર બનાવવા માટે 1.5 કપ ચણાનો ઝીણો લોટ લેશું. તેને આપણે ચાળણા વડે ચાળી લેશું. ચણાના લોટની ગમે તે રેસીપી બનાવો તેને ચાળીને જ ઉપયોગમાં લેવાનો, અને ગમે તે ચણાનો લોટ તમે લઈ શકો છો, ઘરનો કે બજારનો. ઘરનો લોટ હશે તો પણ તમે આ રીતના બનાવશો એટલે તમારા મેથીના ગોટા જાળીદાર જ બનશે. હવે મેથીની ભાજીને મેં ધોઈ આ રીતના બરાબર કોરી કરી લીધી છે, અને તેને કૂણી દાંડલી સહિત આપણે સમારી લેશું. શિયાળામાં એકદમ સરસ મેથીની ભાજી લીલીછમ તાજી માર્કેટમાં આવતી હોય છે. તો તમારે તમારા ટેસ્ટ પ્રમાણે મેથીની ભાજી વધારે કે ઓછી નાખી શકો છો. તો મેથીની ભાજીને મેં સરસ રીતના સમારી લીધી છે. કોથમીરને પણ મેથીની જેમ મેં ધોઈને કોરી કરી લીધી છે. તો તેને પણ આપણે સમારી લઈશું. મેથી અને કોથમીર બંને તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. હવે મેં અહીંયા મીડિયમ તીખા લીલા મરચાં લીધા છે. તો 2 થી 3 મરચાંને ઝીણા સમારી લેશું, બાકીના મરચાંને તળી લેશું. મરચાંને પણ બને એટલા એકદમ ઝીણા સમારવા. મરચાંની પેસ્ટ નાખવાને બદલે તમે ભજીયાના બેટરમાં આ રીતે એકદમ ઝીણા કટિંગ કરેલા મરચાંને નાખશો તો ભજીયા ખાવામાં એકદમ ટેસ્ટી બનશે. આ રીતે નાખવાથી મરચાંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. શિયાળામાં ઘણી પ્રકારના મરચાં આવતા જ હોય છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે અને સગવડતા પ્રમાણે કોઈ પણ મરચાંનો ઉપયોગ કરી શકો છો. હવે 1 ચમચી મરી અને 1 ચમચી આખા ધાણાને અધકચરા વાટી લઈશું. મરી અને ધાણાને અધકચરા વાટવાથી ભજીયાનો ટેસ્ટ 100 ગણો વધી જશે. આ રીતે મસાલો કરીને ભજીયા બનાવશો તો બજારમાં મળે તેવા મેથીના ગોટા સ્વાદમાં બનશે, અને મરી અને ધાણા વગરના તો મેથીના ગોટા અધૂરા ગણાય. એક બાઉલમાં 1.5 કપ ચણાના લોટને ચાળીને તૈયાર કર્યો છે. તો તેમાં મરી અને ધાણા અધકચરા વાટેલા છે તે ઉમેરીશું. તેમાં અડધી ચમચી અજમા, સ્વાદ અનુસાર નિમક અને અડધી ચમચી હિંગ ઉમેરીશું. 1 ચમચી આદુનું છીણ ઉમેરીશું. આદુ, મરી, હિંગથી ભજીયામાં સ્વાદ સુગંધ બહુ જ સરસ આવે છે, અને સાથે ભજીયા પચવામાં પણ હલકા રહેશે. ગેસ એસિડિટીના પ્રોબ્લેમ નહીં થાય. 1.5 કપ લોટની સામે 1 કપ મેથીની ભાજી, અડધો કપ ઝીણી સમારેલી કોથમીર અને 2 થી 3 લીલા મરચાં એકદમ ઝીણા કાપેલા ઉમેરીશું, અને સારી રીતના મિક્સ કરી લઈએ. અજમા, મરી અને આદુથી તીખાશ તો આવી જશે, પણ તમારે વધારે તીખા ભજીયા ખાવા હોય તો તેમાં એકાદ તીખું મરચું નાખી શકો છો. હવે અડધો કપ પાણી ઉમેરીને મિક્સ કરી લઈએ. ભાજી તમે ધોઈને તરત લોટમાં નાખશો તો પાણી ઓછું નાખવું પડશે. અત્યારે આપણે ભાજી કોરી કરીને લીધી છે.
તો અડધા કપ ઉપર 3 ચમચી જેટલા પાણીનો મેં ઉપયોગ કર્યો છે. એટલે ભજીયાનું બેટર એકદમ પરફેક્ટ તૈયાર થઈ જશે. ભજીયાનું બેટર બનાવવામાં તમે આ રીતના ચમચાનો ઉપયોગ કરશો તો બેટર ચીકણું નહીં થાય. જો ભજીયાને તળવા માટે હંમેશા લોખંડની જાડી કઢાઈ તમારી પાસે હોય તો તેનો જ ઉપયોગ કરવો. લોખંડની કઢાઈમાં ભજીયા બહુ જ સરસ રીતે તળાશે, કારણ કે આમાં એક વખત તેલ ગરમ થાય પછી તેને ધીમા ગેસે ભજીયા તળશો તો તે ભજીયા લાલ પણ નહીં થાય અને એકદમ જાળીદાર અને પોચા બનીને તૈયાર થશે. તેલ ગરમ થાય એટલે 1 ચમચી ગરમ તેલ બેટરમાં નાખીને હળવા હાથે મિક્સ કરી લેશું. ભજીયાના બેટરને વધારે પડતું ફેટવાનું ના હોય. તેલ ગરમ થઈ જાય અને ભજીયા બનાવવા હોય તે જ સમયે બેટરમાં સોડા ઉમેરવાના છે. તો 3 ચપટી સોડા ઉમેરીશું. માત્ર 3 ચપટી જ નાખવાના છે. તેની ઉપર અડધા લીંબુનો રસ ઉમેરીને તેને એકદમ સરસ રીતે હળવા હાથથી મિક્સ કરી લેશું. હવે તેલ ગરમ થઈ ગયું છે તો પહેલા આપણે મરચાંને તળી લેશું. પહેલા મરચાંને તેલમાં તળવાથી તેલમાં પણ મરચાંની સરસ સુગંધ બેસી જશે અને તે સુગંધ ભજીયામાં બેસી જશે. હવે આપણે ગોટા તળી લઈએ. તો તેલ ગરમ થઈ ગયું છે તો ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું અને આ રીતે ગોટા મૂકીશું. હંમેશા હાથ નીચે રાખીને જ ગોટા તેલમાં મૂકવાના. ઉપરથી ગોટા તેલમાં નાખશો તો તેલના છાંટા ઉડશે, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે. ના ફાવે તો તમારે ચમચીથી મૂકવા. ઊંડી કઢાઈમાં તમે ભજીયા બનાવશો તો ભજીયાને તળવાની જગ્યા મળશે. કઢાઈમાં ગોટા સમાય તેના કરતાં ઓછા ગોટા પાડવા. એક સાઈડ ચડી જાય પછી તેને ચારા વડે સાઈડ ચેન્જ કરીશું. લગભગ 2 મિનિટમાં ગોટા ચડી જશે ને ગોટા જ્યારે પહેલા તેલમાં મૂકો ત્યારે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની અને પછી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તળવાના. એટલે એકદમ લાલ પણ નહીં થાય અને ફૂલીને દડા જેવા થશે. આ રીતના તેને 2-3 વખત પલટાવીને તળાવવા દેશો એટલે ગોટા એકદમ સરસ તળાઈને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ કલરફુલ આપણા મેથીના ગોટા બન્યા છે. તો તેને પ્લેટમાં લઈ લેશું. તો છે ને બાકી બિલકુલ તેલ વગરના. તો તૈયાર છે ગરમા ગરમ મેથીના ગોટા. તો તેને આપણે ખજૂર આંબલીની ચટણી અને તળેલા મરચાં સાથે સર્વ કરીશું. ગરમા ગરમ ભજીયાને હું તમને બતાવું. તો છે ને બાકી એકદમ જાળીદાર અને ખાવામાં પોચા અને બિલકુલ તેલ વગરના. તો તમે જરૂર આ રીતના પરફેક્ટ માપ લઈને ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.